વિદ્યાર્થી મિત્રો હવે સ્ટાર્ટ કરીએ છીએ સ્વાધ્યાય 3.5 જેની અંદર આપણે ડિસ્કસ કરીશું પહેલો દાખલો. તેની અંદર ઇન્ફોર્મેશન કંઈક આ રીતે છે અને લેક્ચર નંબર છે આપણું 19 જે હવે આ પ્રકારે છે. તો વાંચીએ રકમ. નીચે પૈકી કયા સુરેખ સમીકરણ યુગ્મને અનન્ય ઉકેલ નથી અથવા અનંત ઉકેલો છે તે જણાવો. જો અનન્ય ઉકેલ હોય તો ચોકડી ગુણાકારની રીતે શોધો. તમારા માઇન્ડમાં આવું જોઈએ કે સર એક દાખલો યાદ રાખજો, જો અનન્ય ઉકેલ હોય તો ચોકડી ગુણાકારની રીતે ઉકેલ શોધો. એવું ચોખ્ખું કહી દીધું છે, અનન્ય ઉકેલ હોય તો જ આગળ વધવાનું છે. તો તમે કહેશો કે સર આવું તો તમે બહુ પહેલાં 3.1ની અંદર ડિસ્કસ કરેલું. તો એકદમ સાચી વાત છે, એ જ પોઈન્ટ આની અંદર ફરી કરવાનું છે. તો તમે કહેશો કે સર x1 એટલે કે એક્સનો સહગુણક પહેલા સમીકરણનો સહગુણક કેટલો છે? તો તમે કહેશો કે સર 1 છે. તમે કહેશો કે સર b1 જે વાયનો સહગુણક છે -3 અને c1 જે કહેશો અચલ પદ -3. સેમ વસ્તુ a2 તમે કહેશો 3, b2 જે તમે કહેશો -9 અને c2 જે તમે કહેશો -2. જેવો આ પોઈન્ટ પતે એટલે તમે કહેશો કે સર હવે શરૂઆત કરીએ a1/a2. તો તમે કહેશો કે સર આવશે પહેલામાં લખીશું 1/3. સેમ વસ્તુ b1/b2. તો તમે કહેશો કે સર આવશે -3/9. એટલે સોલ્વ કરો તો 1/3. હજુ બંને સરખાઈ રહ્યા છે એટલે c1નો ટ્રાય કરવો પડે, લખવું પડે ખાસ. જો એ સરખું ના આવતું હોય તો પછી આપણે દાખલો અટકાવી દેવાનો. પણ અહીંયા લખીશું c1/c2. તો તમે કહેશો -3/-2 એટલે આવશે 3/2. તો અહીંયા તમારે લખવું પડે કે a1/a2 ઇઝ ઇક્વલ ટુ b1/b2 બટ ઇટ વોઝ, પણ એવું કહી શકો કે તમે એ કોના ઇક્વલ નથી? c1/c2 ના બરાબર નથી. તો હવે તમને યાદ કરાવવા માટે એક નાનકડું કોષ્ટક રજૂ કરું છું, એકવાર જોઈ લો એટલે ક્લિયર થઈ જશે અને પછી આપણે આગળ વધીશું. તો વિદ્યાર્થી મિત્રો હવે તમને જે કન્ડિશન એપ્લાય જે થઈ રહી છે એ આનું સમજવાનું છે કે આપણે જે છે એ છેલ્લીવાળી કન્ડિશન છે જેના તમે કહેશો કેટલા ઉકેલ છે, તો તેની અંદર સમજશો કે અનન્ય ઉકેલ નથી. આની અંદર અનન્ય ઉકેલ નથી તો પછી એનો મતલબ તમારે આગળ દાખલો થશે નહીં, અહીંયા જ દાખલો અટકી જશે. અનન્ય ઉકેલ માટેની તમારે કન્ડિશન કેવી રીતે મગજમાં રાખવાની છે કે પહેલી વાળી તમે કહેશો કે સર a1/a2 ઇઝ નોટ ઇક્વલ ટુ b1/b2. એટલે તમને જો આ કન્ડિશન હશે તો જ આપણે એનો આગળ ચોકડી ગુણાકારથી દાખલો ગણીશું. કેમ કે દાખલામાં શું કીધું હતું? જો અનન્ય ઉકેલ નથી અથવા તો અનંત ઉકેલો છે, તો આપણેમાં આમાં ઉકેલ નથી અને અનંત ઉકેલ છે તે જણાવો. આ બેમાંથી હોય તો જણાવો. અને જો અનન્ય ઉકેલ હોય એટલે પહેલીવાળી કન્ડિશન હોય તો ચોકડી ગુણાકાર ગણવાની છે. તો આપણને જે કન્ડિશન એપ્લાય થઈ રહી છે એ કન્ડિશન 3 છે. એટલે તમે કહેશો કે સર ઉકેલ નથી, તો તમારે ખાલી આટલું લખવાનું છે, આપેલ સમીકરણ યુગ્મને અનન્ય ઉકેલ નથી. આ પતે એટલે હવે આપણે જઈશું દાખલા નંબર 2 તરફ. વિદ્યાર્થી મિત્રો હવે સમ નંબર 2 તમારી સામે છે. સમ નંબર 2ની અંદર પહેલાં લખતા જઈએ a1. તો તમે કહેશો કે સર a1 છે આપણું 2, એક્સનો સહગુણક જોવાનો છે સમીકરણ 1નો. સેમ વે તમે કહેશો કે સર હવે લખો b1 જે તમારા પ્રમાણે થશે કેટલો? તો 1. c ઇઝ ઇક્વલ ટુ -5. જેવો આ પોઈન્ટ પૂરો થાય એટલે તમે કહેશો કે સર હવે લખો a2 જે થઈ જશે 3, b2 જે લખો 2. પછી તમે કહેશો સર c1 અહીંયા લખાશે c2 તો -8. જેવો આ પોઈન્ટ પૂરો થશે એટલે વિદ્યાર્થી મિત્રો તમે લખશો a1/a2. તો તમે કહેશો કે સર 2/3 આ પહેલો પોઈન્ટ, b1/b2 તો તમે કહેશો કે સર 1/2. હવે દાખલો અહીંયા જ પૂરો થઈ જશે કેમ કે અહીંયા આપણે જે જોઈતું હતું એ કન્ડિશન આવી ગઈ, અનન્ય ઉકેલ છે. તમને યાદ હશે આ કન્ડિશન a1/a2 ઇઝ નોટ ઇક્વલ ટુ b1/b2. તો આને કહેવાય અનન્ય ઉકેલ. જો તમને યાદ ના આવતું હોય તો હું તમારી સામે પેલું નાનકડું કોષ્ટક રજૂ કરું છું, એકવાર જોઈ લો એટલે ક્લિયર થઈ જશે. તો હવે તમે કહેશો કે સર જો આપણને જે કન્ડિશન છે એ પહેલું છે, આ રહી પહેલી કન્ડિશન જે આપણે કન્ડિશન જે માત્ર એક જ ઉકેલ હોય અને એના અનન્ય ઉકેલ, અનન્ય એટલે એક જ ઉકેલ હોય એની વાત કરે છે. તો હવે તમે કહેશો કે સર ચોકડી ગુણાકારનો દાખલો આપણે અહીં ગણવો પડશે. ઓફિશિયલી આપણે 3.5નો પહેલો દાખલો એવો ગણીએ છીએ કે જેની અંદર ચોકડી ગુણાકાર છે. દાખલા નંબર 18ની અંદર એટલે કે વિડીયો નંબર 18ની અંદર ઓલરેડી આ પોઈન્ટ ડિસ્કસ કર્યો છે. તમારે ડિટેલ ડિસ્કશન જોવું હોય તો એમાં જોઈ શકો છો. તો શરૂઆત કરીએ હવે દાખલો ગણવાની. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આટલું લખાઈ જાય એટલે તમે કહેશો કે સર અહીંયા લખો x, અહીંયા લખો y અને અહીંયા લખીશું 1.
અહીંયા તમે કહેશો કે સર બધા નીચે લાઇન કરવાની છે, ઇક્વલ ટુ આ સ્ટેપમાં નથી લખવાનું, એ ધ્યાન રાખજો. તો સૌથી પહેલાં દર વખતે હું જેમ કહું છું કે આંગળી તમે મૂકી દેશો એક્સવાળી ટર્મમાં તો તમને દેખાય છે શું? તો તમે કહેશો કે સર વાય દેખાય છે અને સી દેખાય છે. તો વાય દેખાય છે એના સહગુણક લખતા જવાના છે વાયના 1 અને 2. કેટલા લખવાનું છે? 1 અને 2. એક લાઈન છોડીને લખવાનું એટલે પ્રેઝન્ટેશન પ્રોપર આવે. સેમ વે પછી આગળ લખશો 5 અને -8. આગળ જઈએ તો તમે કહેશો કે સર આ આપણું એક્સનું પૂરું થયું. હવે વાયની વાત કરીએ તો વાયની અંદર વાત કરીએ તો વાયનો આપણે ટર્મ ગાયબ કરી નાખી. તમે કહેશો કે સર દેખાય છે પહેલાં શું? તો -5 ને -8 જે ઓલરેડી અહીંયા લખી કાઢ્યું છે. હવે વાયની ટર્મમાં તમને બીજું શું દેખાવું જોઈએ? તો તમે કહેશો કે સર એક્સના સહગુણકો 2 અને 3. કેટલા આવે? 2 અને 3. જેવું આ 2 અને 3 પતે એટલે તમે કહેશો કે સર હવે સી વાળી ટર્મ આપણે લખવાની છે. તો સી વાળી ટર્મ માટે સૌથી પહેલું સ્ટેપ અહીંયા લખવાનું છે વચ્ચેની ટર્મ. તો હવે તમે કહેશો કે સર સી વાળી ટર્મ એટલે આપણે લખવાનું છે 5 અને 8 ગાયબ થઈ જશે. તો એના સિવાય તમને શું દેખાય છે? વિદ્યાર્થી મિત્રો, જે હું ગાયબ કરું છું એ નહીં ચાલે, તમારે તમારી રીતે સમજીને ગાયબ કરવાના છે. કેમ કે એની અંદર ધ્યાન રાખજો, કેમ કે આની અંદર શું થશે? તમારે આંગળી મૂકવાની છે. જે દેખાય છે એના સિવાય તમારે આંગળી મૂકવાની છે. જે રીતે C1નું આપણે કરીએ છીએ કોન્સ્ટન્ટ ટર્મ, તો તમે કહેશો કે સર એની પર આંગળી મૂકશો તો તમને દેખાશે 2 અને 3 જે ઓલરેડી દેખાઈ ગયા. અહીંયા જોવાનું છે, તમારે જોવાનું છે અહીંયા જે 2 અને 3 આવે છે જે ઓલરેડી આપણે લખી કાઢ્યા છે. જેવા તમે લખી કાઢશો એટલે પછી કહેશો કે સર હવે વાયના સહગુણક જે છે 1 અને 2. જેવું આ સ્ટેપ પૂરું થાય એટલે પછીના સ્ટેપમાં તમે આગળ વધી શકશો. આ બંનેના ગુણાકાર, આ બંનેના ગુણાકાર, આ બંનેના ગુણાકાર, આ બંનેના ગુણાકાર, અહીંયા ગુણાકાર ને અહીંયા ગુણાકાર. તો પહેલું લખતા જઈએ એક્સનું. ઓલવેઝ એક સ્ટેપ વધારે કરવાનું પણ એમાં પ્રોપર કરવાનું જેથી તમને ગણતરી સમજવામાં સરળતા રહે. યાદ રહે 1 ગુણ્યા -8 વચ્ચે માઇનસની સાઇન અને 2 ગુણ્યા -5 ઇઝ ઇક્વલ ટુ સેમ વસ્તુ વાયની વાત કરીએ તો -5 અને 3 માઇનસની સાઇન -8 ગુણ્યા 2 ઇઝ ઇક્વલ ટુ 1ની લઈ લઈશું 2 ગુણ્યા 2 વચ્ચે માઇનસની સાઇન અને 3 ગુણ્યા 1. જેવું આ પતે એટલે તમે કહેશો કે સર એક્સની જગ્યાએ તો એક્સ આવશે. અહીંયા ગુણાકાર કરશો એટલે -8. અહીંયા તમે કહેશો માઇનસ સર પ્લસ થઈ જશે એટલે +10 આવી જશે. જે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આ ભૂલ થાય નહીં. એના પછી તમે કહેશો કે સર ઇઝ ઇક્વલ ટુ લઈશું તો અહીંયા લેશો -15 અને અહીંયા માઇનસ પ્લસ થઈ જશે, એ ધ્યાન રાખજો એટલે +16. સેમ વસ્તુ હવે લાસ્ટમાં અહીંયા 1, અહીંયા 4 અને -3. જેવું આ પૂરું થશે એટલે એના પછી આપણે આગળ જઈશું. તો અહીંયા તમે કહેશો કે સર એક્સ ઇઝ ઇક્વલ ટુ 2, અહીંયા લખાશે y ઇઝ ઇક્વલ ટુ 1 ઇઝ ઇક્વલ ટુ અહીંયા આવશે 1/1. જેવું આ પોઈન્ટ પૂરો થાય એટલે તમે સરખામણી કરશો x/2 ઇઝ ઇક્વલ ટુ 1/1 એટલે x ઇઝ ઇક્વલ ટુ 2. સેમ વે અહીંયા તમે લખશો y/1 ઇઝ ઇક્વલ ટુ 1/1 તો y ઇઝ ઇક્વલ ટુ 1. તમારે જે આન્સર લાવવાનો હતો એ તમે એમ કહી શકો કે આપેલ સુરેખ સિગ્મા યુગ્મનો અનન્ય ઉકેલ x ઇઝ ઇક્વલ ટુ 2 અને y ઇઝ ઇક્વલ ટુ 1 થશે. એની સાથે આપણે વિડીયો અહીંયા જ પૂરો કરીશું. હવે આગળ જઈશું 20મી વિડીયોમાં આગળના 2